સુરતના લિંબાયતમાં ખાડીના પૂર આવ્યો છે। છેલ્લા 18 દિવસથી પાણી ભરાયેલા છે। 3-4 ફૂટ પાણી ભરાઈ જતા હાલાકી થઈ છે। ત્યારે પણ ખાડીની અંદર 3-4 ફૂટ જેટલું પાણી જે છે જોવા મળી રહ્યું છે ને ગંદકી જે છે એ ખૂબ જ વધારે અહીંયા જોવા મળી રહી છે। કચરાના ડબ્બા જે છે એ પણ અહીંયા તરી રહે છે જેને કારણે અહીં રહેતા લોકોએ રોગચાળાનો પણ ભય સેવાઈ રહ્યો છે। ત્યારે આજે જ્યારે એટલા ઘણા દિવસો થઈ ગયા છે ત્યારે પણ કોઈ જાતનો કોઈ નિકાલ અહીંયા જોવા નથી મળતો। 1.5 લાખ થી વધુ લોકો જે છે લિંબાયતના આ ખાડી પૂરને કારણે અસરગ્રસ્ત થયા છે અને એને લઈને જ ક્યાંક લોકોની અંદર પણ એક રોષ ભભૂકી ઉઠ્યો છે। ત્યારે કોંગ્રેસના કોર્પોરેટર અસલમ સાયકલવાળા અહીંયા છે, આપણે અસલમભાઈ જોડે વાત કરીને જાણીએ। અસલમભાઈ, આજે 18મો દિવસ છે, સતત કઈ રીતની પરિસ્થિતિ અહીંની છે? પાણી નિકાલનો કોઈ કવાયત હાથ ધરવામાં આવી છે? આપને કહું કે આ જે ખાડી પૂર આવ્યો એ મારો સીધો આક્ષેપ છે કે ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ શાસન અણઘડ વહીવટના કારણે ખાડીપુર આજે પ્રજા ભોગવી રહી છે। આજે 18 દિવસમાં 3 વાર પાણી ઉતાર્યું અને વિથિન 24 કલાકની અંદર પાણી પાછું ભરાયું। સફાઈ ખાઈ વધુથી બરાબર છે, પરંતુ આજે 18 દિવસથી લોકો બિલકુલ બેરોજગાર છે, કોઈ ધંધા પાણી નથી, બિલકુલ આજે ખાવાના ફાફા છે। કેમેરામેન ભૂષણ ચૌધરીની સાથે રાભ્યા સાલે, સંદેશ ન્યૂઝ, સુરત।